નમસ્કાર દર્શક મિત્રો, ત્રોવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર મેટ્રિક્સમાં સબસ્ટ્રેક્શન કઈ રીતના કરવું, બાદબાકી કઈ રીતના કરવું, આ વિડીયોની અંદર હું તમને એક એક્ઝામ્પલ છે એ સમજાવીશ. એનું કાઉન્ટિંગ કઈ રીતના કરવું આપણે બધી વસ્તુ છે એ આ વિડીયોની અંદર જોશું. જે લોકોને બાદબાકી કરતાં આવડતું હોય, સબસ્ટ્રેક્શન આવડતું હોય, એના માટે આ વસ્તુ એકદમ ઇઝીમાં ઇઝી છે. આપણે સ્ટાર્ટ કરીએ કે હું બે મેટ્રિક્સ બનાવું છું. ટુ 3 4 5 અને b ઇઝ ઇક્વલ ટુ 1 3 2 6. હવે એમ મને ક્વેશ્ચન પૂછેલો છે a માઇનસ બી, બરોબર છે. તો આનું સબસ્ટ્રેક્શન કઈ રીતના થશે છે એકદમ ઇઝીમાં ઇઝી. આપણે પહેલાં તો a માઇનસ બી કરીએ. જે રીતના એડિશન કરતા હતા એ જ રીતના સબસ્ટ્રેક્શન થશે. 2 માઇનસ 1, 3 માઇનસ 3, 4 માઇનસ 2 અને 5 માઇનસ 6. બરોબર છે. આ રીતના આપણે પહેલાં બાદ બાકીનું આખું જે ફર્સ્ટ સ્ટેપ છે એ ફર્સ્ટ સ્ટેપ કર્યું. એના પછી નેક્સ્ટ આપણે એનું કાઉન્ટિંગ કરીએ. 2 માઇનસ 1 તો કે 1, 3 માઇનસ 3 0, 4 માઇનસ 2 2, 5 માઇનસ 6 માઇનસ 1. આપણો ફાઇનલ આન્સર છે એ મળ્યો a માઇનસ બીનો. એ જ રીતના ઇનકેસ તમને આ રીતનું આપ્યું હોય કે b માઇનસ a છે એ ફાઇન્ડ કરો, તો એનું કાઉન્ટિંગ એ કરીએ આપણે. આ એક ફાઇનલ આન્સર મળી ગયો. આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો. આ કાઉન્ટિંગ છે એ હું કાઢી નાખું છું, ત્યારે રિમૂવ કરી નાખું છું. b માઇનસ a પૂછ્યું હોય તો તમારું થોડુંક વસ્તુ છે એ ચેન્જ થઈ જશે. બરોબર. તો પહેલાં b ની વેલ્યુ હશે 1 અને a ની વેલ્યુ પછી આવશે 1 માઇનસ 2, 3 માઇનસ 3, 2 માઇનસ 4 અને 6 માઇનસ 5. બરોબર છે. 1 માઇનસ 2 માઇનસ 1, 3 માઇનસ 3 0, 2 માઇનસ 4 એટલે માઇનસ 2 અને 6 માઇનસ 5 એટલે 1. બરોબર. આ આપણો b માઇનસ એનો આન્સર આવ્યો. એટલે ઇનકેસ આ રીતનું પૂછાય તમને a માઇનસ બી, b માઇનસ એ, તો આ રીતની એક મેથડ્સ છે એ તમારી ચેન્જ થશે. એટલે કન્ફ્યુઝન ઊભું ન થાય એનું એક ખાસ ધ્યાન રાખજો. આ વસ્તુ છે એ એકદમ સાવ ઇઝીમાં ઇઝી છે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.